સિમેન્ટ કોન્ક્રીટના જંગલોમાંથી મિત્રો કંટાળ્યા હોવ અને ક્યારેક એમ થાય કે પ્રકૃતિના ખોળે એકાદ દિવસ જંગલો વચ્ચે જઈ અને મજા કરીએ તો મિત્રો આજે અમે તમને એવી જ સુંદર જગ્યાએ લાવ્યા છીએ. ઘણા લોકો કહેતા હશે કે ડાંગ જિલ્લો હશે, પરંતુ મિત્રો ડાંગ જિલ્લો નથી. આ બનાસકાંઠા જિલ્લામાં બલારામ અભયારણ્ય આવેલું છે. બલારામ અભયારણ્યમાં આ ખૂબ જ સુંદર જગ્યા આવેલી છે, જેને પાણિયારીના નામે ઓળખવામાં આવે છે. જે રસ્તામાં બતાવીશ કે કઈ રીતે પહોંચી શકાય, પરંતુ અહીં પ્રકૃતિ સોળે કળાએ ચોમાસામાં ખીલેલી હોય છે અને ચોમાસામાં સુંદર મજાનો વોટરફોલ પણ આવે છે. તો જ્યારે આપ અહીં આવશો તો આપના ફેફસા ઓરિજિનલ કુદરતી હવાથી ભરાઈ જશે અને આપને ખૂબ જ મજા આવશે. તો ચલો આજે આપણે પાણિયારીના વ્લોગમાં આપને કુદરતની વધુ નજીક લઈ જઈએ. પાલનપુરથી અંબાજી આપ જઈ રહ્યા હોવ કે અંબાજીથી પાલનપુર આવો તો પાલનપુર અંબાજી વચ્ચે દાતા આવે છે. વચ્ચે મુમણવાસ નામની એક જગ્યા આવે, ત્યાંથી પાણિયારી લગભગ અંદર 2 થી 3 કિલોમીટર અંદર થાય છે અને રસ્તો આપ પાલનપુર અંબાજીનો જોઈ શકો આ પ્રકારનો 4 ટ્રેક હાઈવે છે. તો મિત્રો અમે ટ્રેક કરીને જઈ રહ્યા છીએ. અહીં લગભગ 1.5 થી 2 કિલોમીટરનો આવો સરસ જંગલો વચ્ચે ટ્રેક છે. માહી ને માહીની મમ્મી આવી રહી છે. અમે ગયા વર્ષે પણ અહીં આવેલા અને ખૂબ જ મજા આવી. ગયા વર્ષે આપણે આવ્યા ત્યારે વરસાદ આવતો હતો, નહીં માહી? ત્યારે વરસાદ આવતો હતો. આજે વરસાદ નથી, પરંતુ વાતાવરણ એકદમ આહલાદક હોય છે અને ખૂબ જ મજા આવી જાય. જોઉં ચારે બાજુનું તમને બતાવી દઉં. કેવા સરસ પતંગિયા ઉડી રહ્યા છે અને વાદળો ત્યાં પહાડ વચ્ચે છે. વચ્ચે રસ્તામાં આ ખૂબ જ સરસ મજાનું તળાવ પણ આવે છે, જે છલોછલ ભરેલું છે અને માહીન મમ્મી જઈ રહ્યા છે. આ જગ્યા બલારામ વન્યજીવ અભયારણ્ય છે અને તેની અંદર 1 કિલોમીટરનો ટ્રેક. એટલે માહી કેવું લાગે? સરસ, મજા આવી જાય. રસ્તામાં આવી ખૂબ જ સુંદર જગ્યાઓ પણ આવે છે. કેવું લાગે ભાઈ? સરસ લાગે. પાણીનો અવાજ આવે છે અને અહીંથી સમગ્ર તળાવ જોઈ શકાય. મિત્રો જોઈ શકો વચ્ચે આવા સુંદર તળાવ આવે અને તળાવની એકદમ નજીક પણ જઈ શકાય. ઘણી બધી જગ્યાએ વચ્ચે નાના નાના વોટરફોલ પણ આવે છે અને ચારે બાજુનો નજારો આપ જોઈ શકો. કેટલો સુપર નજારો છે. મિત્રો રસ્તામાં જોરદાર વડલો આવે છે અને થોડું ખડું ચઢાણ પણ આવે છે. એની આ મસ્ત ચણા જોર ગરમ
મળી રહ્યા છે. માહી ખાવાના હે? શું ભાવ છે ભાઈ? 20 रुपये का. તો જો ભાઈ ચણા બનાવી રહ્યા છે અને આજુબાજુનું વાતાવરણ આ પંખીઓને પાણી પીવા માટે, પંખીઓ કે પ્રાણીઓ જે કોઈ પણ આવે તેને અહીં પાણી પીવા માટે જંગલમાં વન વિભાગે આવા કુંડા બનાવેલા હોય છે. માહીન મમ્મી ત્યાં બેઠી છે. મસ્ત વડનું ઝાડ છે. મજા આવી જાય તેવી જગ્યા છે. કેટલાક લોકો આ રસ્તે બાઇક પણ લાવે અને ગાડીનું પણ સાહસ કરી નાખે છે. તો પહોંચી જાય આમ તો. વિસ્તારમાં વગર પરવાનગીએ પ્રવેશ કરવો, આગ લગાવી, પ્લાસ્ટિક કે કચરો નાખવો તેમજ વન્ય પ્રાણીઓને હેરાન કરવા કે ખોરાક આપવા એ વન્ય પ્રાણી અધિનિયમ 1972 હેઠળ ગુનો છે અને 3 થી 7 વર્ષની સજા તેમજ 25,000 સુધીનો દંડ થઈ શકે. આમ છતાં જોઈ શકો લોકોએ ઘણો બધો કચરો ફેલાયો છે. તો આવી પ્રાકૃતિક જગ્યાએ આવો મિત્રો તો કમસે કમ કચરો તો ના જ ફેલાવો. મિત્રો જોઈ શકો કેવી મજા આવે ચડવાની. માઈ કેવી મજા આવે? એકદમ. થાક તો લાગે ક્યારેક ચાલીએ એટલે, પણ આવું ટ્રેક મહિને કે 2-4 મહિને એકવાર કરો તો શરીર ફ્રી થઈ જાય. મસ્ત. તો મિત્રો આવી પહોંચ્યા છીએ પાણીયારી આશ્રમ. તો મિત્રો અહીં આશ્રમ શાળા ધૂંધળીનાથ બાપાએ નમઃ લખ્યું છે અને ધૂંધળીનાથ દાદાનો આશ્રમ છે. અહીં બાજુમાં ગૌશાળા છે. સામે જે દેખો તે તેમની ધૂણી છે અને ત્યાં ટ્રાન્સફોર્મરની પાછળ જે દેખાઈ રહ્યો છે તે પાણીયારી ધામ આશ્રમ છે. તો મિત્રો મેં અને માહીએ કપડાં બદલી લીધા છે અને સ્વિમસૂટ પહેરી લીધો છે. જોઈ શકો પાછળ જે છે તે જ ધોધ છે અને અહીં લોકો નાહતા હોય છે. નાહવાની મજા આવે. માહીની મમ્મી ત્યાં પાછળ બેઠી છે, એને નાહવાની ઈચ્છા નથી, પણ માહી આપણે તો નાખીએ ને. કેવી મજા આવે? મિત્રો જોઈ શકો કેવું સરસ વાતાવરણ છે. માહી કેવી મજા આવે? જો માહી બેઠી, પાછળ ધોધ, ઉપર એ લોકો હોય છે આપ જોઈ શકો અને ચારે બાજુ. મિત્રો અહીં નાવાની ભાઈ કેવી મજા આવે? એકદમ જબરજસ્ત મજા આવે. જવું પાછળ ધોધ, જો આ પાણીમાં અમે આટલે સુધી આવી ગયા, એકદમ ખતરનાક મજા આવે. જો ઉપર પણ લોકો નાહી રહ્યા છે, આજુબાજુ લોકો બેઠા. જો માહીની મમ્મી ત્યાં પાછળ બેઠી છે. અને જોઈ શકો માહી મજા કરી રહી છે. માહી કેવી મજા આવે? જોરદાર, એકદમ મજા આવે. દેખો પાણીમાં
જો મિત્ર માઈ મજા કરી રહી છે. ઉપરથી મસ્ત પાણીયારીનો ધોધ પડે છે. માહીને એકદમ મોજ આવી ગઈ. આ ચારે બાજુનો નજર. નીચે પણ છેક નદી જાય. માહીન મમ્મી બેઠી. મિત્રો અમે નાહી લીધું છે અને હવે ઉપરની બાજુ જઈ રહ્યા છીએ. માહી ત્યાં જઈ રહી છે. દેખો ઉપરની બાજુથી ધોધ જોવાની આખી મજા જ અલગ છે. તો ઉપર જઈએ. તો મિત્રો આપ જોઈ શકો આ ધોધ નીચે પડે છે અને આ નીચે સુધી લોકો નાહી છે. ખૂબ જ સરસ જગ્યા છે. અહીં પણ નાહી શકાય. જો અહીં પણ નાહી, આગળ પણ લોકો નાહી અને છેક આગળ સુધી જાય છે લોકો. માહી મસ્ત પથ્થર ચડી રહી છે અને આગળ તરફે જઈ રહી છે. કેવું છે માહી આગળ? તો જો અહીં જોરદાર નાવાની મજા આવી જાય એવી એકદમ સ્ટેબલ જગ્યા. કેમ માહી? અહીં મજા આવી જાય? પણ આપણે તો નીચે નાહી લીધું ને. તો મિત્રો અહીં પણ નાહી શકાય. લોકો છેક આગળ સુધી જાય છે. અહીં પણ નીચે પણ લોકો નાતા જોવા મળે છે દૂર સુધી. સામે આશ્રમ છે અને જોઈ શકો ખૂબ બધા વાંદરાઓ જોવા મળે. અને આ આપણે જે નાહ્યા તે નદી સામે ગુરુ મહારાજનો આશ્રમ પણ છે. અહીં મિત્રો ગુરુ ધૂંધળીનાથ બાપાનો આશ્રમ હોય તેમની જગ્યા છે સામે. અને ખૂબ બધા વાંદરા જોવા મળશે. અહીં સરસ શેડ પણ બનાવ્યો છે. મંદિરની પાછળથી સુંદર મજાના પહાડો દેખાય છે અને આપ જોઈ શકો નીચે. અને અહીંથી નીચે જવાની સીડી પણ છે અને ત્યાં કુંડમાં પણ લોકો સ્નાન કરી શકે. બાકી અહીંયા બેસી નાનું મોટું ફંક્શન હોય તે આયોજન થઈ શકે તેવી સરસ જગ્યા છે. તો મિત્રો આ હતી અમારી આજની પાણીયારીની મુલાકાત. અહીં ખૂબ જ સરસ અને પ્રાચીન આશ્રમ પણ છે અને આ ધોધ પણ છે. અને આપ જોઈ શકો કે છેક આગળ સુધી હજી લોકો નાવા જતા હોય છે. તો મિત્રો જ્યારે પણ આપને સમય મળે ગુજરાતમાં બનાસકાંઠામાં મુમણવાસથી નજીક આ પાણીયારીનો આશ્રમ આવેલો છે અને ધોધ છે સરસ. અહીં ખૂબ જ મજા આવી જાય એવું છે. મારી મજા આવી? અને આજનો વ્લોગ મિત્રો આપને સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ જગ્યા ક્યાં આવી છે, શું છે, તેના વિશે કોઈ પ્રશ્ન હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. હું જરૂર જવાબ આપીશ. તો મળીએ આવતા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.